વલસાડના વરિષ્ઠ પત્રકાર ઉત્પલ દેસાઈએ પોતાના જન્મદિન નિમિત્તે 15 જેટલા લાભાર્થીઓને સ્વરોજગારી માટે સહાય આપી પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. વલસાડના વરિષ્ઠ પત્રકાર ઉત્પલ દેસાઈએ એક ઉડાન આત્મનિર્ભર બનાની કી ઓર ના સૂત્ર સાથે પોતાના 58મા વર્ષના પ્રવેશ નિમિત્તે વલસાડ જિલ્લા પંચાયતના પ્રવાસી ગૃહના પ્રાંગણમાં કાર્યક્રમ યોજી 8 મહિલાઓને સિલાઈ મશીન તથા 6 વ્યક્તિઓને જ્યુસની લારી તેમજ એક પ્રિન્ટર આપી તેમના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા વિકાસ અધિકારી મનીષ ગુરવાની તથા ડીવાયએસપી મનોજસિંહ ચાવડા તથા સોશિયલ ગ્રુપના પ્રમુખ અશોકભાઈ પટેલ અને વલસાડના પત્રકાર મિત્રો તેમજ સ્નેહી સ્વજનો ઉપસ્થિત રહ્યા હતા. આજે ઉત્પલભાઈ આજ રોજ આપના જન્મદિવસ નિમિત્તે એક ઉડાન આત્મનિર્ભર બનાને કે પ્રોગ્રામ ગોઠવ્યો છે, સ્ટોરી માહિતી આપશે. એકચ્યુઅલી શું છે કે હું ઘણા વર્ષોથી મારા જન્મદિવસના નિમિત્તે હું કંઈક ને કંઈક સેવાભાવી પ્રવૃત્તિ કરતો આવ્યો છું, પણ ગત વર્ષે કોરોનાકાળમાં પરિસ્થિતિ જે લોકોની જોઈ અમે રિપોર્ટિંગ દરમિયાન, જ્યારે રિપોર્ટિંગ કરવા જતો હતો ફિલ્ડમાં, તો ઘણા એવા પરિવાર મળ્યા કે જેને રોજીરોટી છીનવાઈ ગઈ હતી, ઘણી બધી તકલીફો હતી, અનાજ માટે લોકો પાસે હાથ લંબાવવા પડતા હતા. એમાં એવા પરિવારો પણ હતા કે જે લોકો પાસે હાથ લંબાવતા એ લોકોને શરમ આવતી હતી, જિંદગીમાં કોઈ દિવસે આવું કોઈ દિવસે એ લોકોએ હાથ લંબાવ્યા નહીં હતા. તો એ વખતે મને વિચાર આવ્યો કે ભાઈ આ વખતે બર્થડે પર હું હવે એવા લોકોને માટે કંઈ આપણે આત્મનિર્ભર બને એને માટે જે કંઈ સાધન સહાય આપવા પડે એવું હોય, તો એ અમે એક વિચાર આવ્યો. મારા મિત્ર થોડાક વાત કરી, મારા પરિવારને વાત કરી, એ લોકોએ મને કીધું કે ના, બિલકુલ સારો વિચાર છે અને તમે એમાં આગળ વધો, અમે તમારો એમાં પૂરો સહકાર આપીએ. એટલે અમે ગયા વર્ષે પછી લગભગ 23 જેટલા લાભાર્થીઓને અમે શોધી શોધીને મશીનો આપ્યા, લારીઓ આપી, હાથ લારીઓ આપી, બ્યુટી પાર્લરની કીટો કે જે પણ જરૂરી વસ્તુ હતું કે જેના થકી એ પગભર થાય. અને એ અમારો જે કાર્યક્રમ હતો ને અમારો જે એ પાછળનો જે આશય હતો મેઇન, તો કે જે આપણે આ વિચાર ફેલાવવાનો હતો, તો એ વિચાર એટલા બધા ફેલાયો કે એ આખા સમગ્ર વર્ષ દરમિયાન અનેક એવા બીજી સંસ્થાઓ છે, જેમ કે ઉમિયા સોશિયલ ટ્રસ્ટ છે, આપણા ઋષિભભાઈ મસરાણી ધરમપુર છે, આવા બધા ઘણા બધા સેવાભાવી લોકો એ મારા વિચારને એકચ્યુઅલી એને અમલમાં મૂકવા માંડ્યા અને એને કારણે એક જાગૃતિ આવી અને દરેક લોકો પોતાના બર્થડે પર અથવા તો કોઈ એવા શુભ પ્રસંગના દિવસે જરૂરિયાતમંદને શોધીને એને સાધન સહાયનું વિતરણ કરવા માંડ્યા, જેને કારણે અનેક પરિવારો આ વર્ષ દરમિયાન પોતે સ્વનિર્ભર બન્યા કે જેને કારણે લોકો પાસે હાથ લંબાવવા નહીં પડે. અને અમારો એ જે પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો એની કડીમાં આ વર્ષે પણ મારા બર્થડે પર મેં ફરી પાછું નક્કી કર્યું કે ભાઈ અમે લાભાર્થીઓ શોધ્યા હતા, અમને 15 જેટલા લાભાર્થી મળ્યા, જેમાં અમે 8 સિલાઈ મશીન આપ્યા છે, 6 જેટલી હાથલારીઓ આપી છે અને 1 પ્રિન્ટર આપ્યું છે. તો એવા 15 લાભાર્થીઓને અમે આ રીતના આજે અમે એક સહાય કરી છે, જેમાં મારા પરિવારના સભ્યો, મારા દીકરા, મારા બહેન, મારી પત્ની બધાનો પૂરેપૂરો સહકાર મળ્યો છે, સહયોગ મળ્યો છે, જે બદલ હું એ લોકોનો પણ આભાર માનું. અને આ નિમિત્તે જે અમે કાર્યક્રમ યોજ્યો હતો એમાં પણ જે મારા મિત્ર, શુભેચ્છકો, સ્નેહીજનો હાજર રહ્યા અને મને જે પ્રોત્સાહન પૂરું પાડ્યું એ બદલ એ તમામનો આભાર માનું છું. અને હું આ લોકોને એક મેસેજ આપવા માગું છું કે ભાઈ આપણે પણ આપણા આવા કોઈ શુભ પ્રસંગે, બર્થડે હોય યા કોઈ લગ્નતિથિ હોય, તો એવા પ્રસંગે આપ પણ આપણાથી બનતી જેટલી શક્ય હોય એટલી બનતી મદદ આવા જરૂરિયાતમંદને કરો, જેથી એ પગભર થાય અને એક પરિવાર બેઠો થઈ જાય અને કોઈની પાસે હાથ લંબાવવો ન પડે. આભાર.